ત્યારે સોમવારનો વિશેષ મહિમા રહેલો છે। ત્યારે આજે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર છે ત્યારે શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજ્યા છે। ભક્તો ઉમટી પડ્યા છે અને હર હર મહાદેવના નાદથી શિવાલયો ગુંજી ઉઠ્યા છે। વહેલી સવારથી શિવાલયોમાં ભક્તોની લાંબી કતારો જોવા મળી રહી છે। ભક્તોની લાઈનો હર હર ભોલેના નાદથી ગુંજી ઉઠ્યું છે। અત્યારે હાલ શિવાલય વહેલી સવારથી જ શિવાલયોમાં ભક્તોની લાંબી લાઈનો જોવા મળી રહી છે। તો આજે શ્રાવણ માસનો પહેલો સોમવાર છે ત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે તમામ શિવાલયોમાં હર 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 ભોલેના નાદથી મંદિરો ગુંજી ઉઠ્યા છે। વહેલી સવારથી શિવાલયમાં આપણે જોઈ રહ્યા છીએ કે હર હર શંભુના નાદથી શિવાલયો ગુંજી ઉઠ્યા છે। હર હર ભોલેના નાદથી શિવાલય ગુંજી ઉઠ્યું છે। તો અત્યારે હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે। આજે શ્રાવણ માસનો પહેલો સોમવાર છે ત્યારે વહેલી સવારથી શિવાલયોમાં ભક્તોની લાંબી લાઈનો લાગી છે। હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનાનું વિશેષ મહત્વ રહેલું છે અને તેમાં પણ શ્રાવણ મહિનાના સોમવારનું તેનાથી પણ વિશેષ મહત્વ છે। ત્યારે આજે સવારથી ભક્તો શિવાલયમાં પહોંચી રહ્યા છે। લાંબી કતારો જોવા મળી રહી છે। હર હર ભોલેના નાદથી શિવાલય ગુંજી ઉઠ્યા છે। તો આજે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર છે ત્યારે વહેલી સવારથી શિવાલયોમાં ભક્તોની લાંબી લાઈનો જોવા મળી રહી છે। તો આજ અંગે વધુ વિગત મેળવીએ અમારા સંવાદદાતા મહેન્દ્ર પરદેશી અમારી સાથે સીધા જ જોડાઈ ગયા છે। મહેન્દ્ર, ખાસ કરી અને શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ચૂકી છે અને આજે પ્રથમ સોમવાર છે ત્યારે અત્યારે ચોક્કસ ભક્તિમય વાતાવરણ જોવા મળી રહ્યું છે શિવાલયોમાં, અત્યારે હાલ કયા પ્રકારની વ્યવસ્થા અને કેટલા પ્રમાણમાં ભક્તો પહોંચી રહ્યા છે? જી, વડોદરાની વાત કરીએ, વડોદરા નગરીને ધર્મની નગરી અને સંસ્કારી નગરી પણ કહેવામાં આવે છે। વડોદરા શહેર છે તે નવનાથની વચ્ચે વસેલું વડોદરા શહેર છે, માટે વડોદરા શહેરમાં જે શ્રાવણ માસ છે તેનો વિશેષ મહિમા રહેતો હોય છે। હાલ આપણે જે જગ્યા ઊભા છે તે વડોદરા શહેરનો કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર છે। તમે જોઈ શકો છો કે વહેલી સવારથી જ અહીંયા મોટી સંખ્યામાં ભક્તો અહીંયા પહોંચી રહ્યા છે। શ્રાવણ માસનો પ્રથમ સોમવાર છે અને તમામ ભક્તો જે તે શિવને રાજી કરવા માટે, જે રીતે શ્રાવણ માસની વિશેષ મહિમા છે શિવજીની ભક્તિ માટેની, તેને ધ્યાનમાં રાખી અને જે રીતે વડોદરા શહેરના તમામ શિવ મંદિરોમાં શિવભક્તિથી, જે રીતે શિવભક્તોથી આખા મંદિર છલકાઈ ઉઠ્યા છે અને જે રીતે અલગ અલગ જે મંદિરો છે તે મંદિર વ્યવસ્થાપક દ્વારા પણ વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી છે, જે રીતે ભક્તો સરળતાથી દર્શન કરી શકે તેના હેતુસર મંદિર આયોજકો દ્વારા વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી છે। આપણી સાથે જે કેટલાક શિવ ભક્તો ઉપસ્થિત છે તેમની સાથે વાત કરવા પ્રયાસ કરીશું, તેમનું શું કહેવું છે, જે રીતે શ્રાવણ માસનો આરંભ થયો છે અને તમામ લોકો જે શિવની ભક્તિમાં વ્યસ્ત થયા છે, તમે શું કહેશો? જે રીતે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર છે, લાઈનમાં ઉભા રહ્યા છો, શિવજીના દર્શન કર્યા છે, શું કહેશો? આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે, હર હર મહાદેવ। અમે ભગવાન પાસે એવી પ્રાર્થના કરી છે કે બધાને સ્વસ્થ રાખે અને સુરક્ષિત રાખે અને અમે દર સોમવારે આવ્યા છીએ અને આ સોમવારે અમે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે અને વ્યવસ્થા બી સારી છે, પાણી જળ દૂધ ચડાવવા માટે બી વ્યવસ્થા સારી રાખી છે અને બધાની મનોકામના પૂરી કરી એવી ભગવાન પાસે પ્રાર્થના કરી છે। તમે શું કહેશો? જે તે ભગવાનના દર્શન કરવા માટે નીકળ્યા છો, નવનાથના દર્શન કરવા નીકળ્યા છો, નવ મહાદેવના મંદિરમાં ફરવાના છો, આજે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર છે, અમે બે મિત્રો સરકારી કર્મચારી છે, અમે શિવભક્તો પણ છે, આજે અમે નવનાથના દર્શન નીકળ્યા છે। તે દરમિયાન અમે કાશીનાથ મંદિર આવ્યા, ત્યાં કાશીનાથ મંદિરે સારી વ્યવસ્થા છે, કર્મ પબ્લિક પણ સારી રીતે ચાલી રહી છે, વ્યવસ્થા બી સારી રીતે થઈ રહી છે અને દર્શન બી સારા એવા થાય છે અમારે। શ્રાવણ માસમાં શિવજીની પૂજાનો વિશેષ મહિમા છે, તમે કઈ રીતે શ્રાવણ માસની ઉજવણી કરો છો? અપાસ કરીએ છીએ અને મંદિરે દૂધ ચડાવીએ છીએ, દૂધ અને પાણી ચડાવીએ છીએ અને શ્રાવણ માસમાં જ્યાં મંદિર નજીક હોય ત્યાં દર્શન કરીએ છીએ અને આજે ઈચ્છા એવી થઈ
આખે નવનાથ અમે ફરી આવીએ એટલે અમે નીકળ્યા છીએ અમે, અને અત્યારે કાશી વિશ્વનાથ મહાદેવ છે ત્યાં આવીને, અને વ્યવસ્થા સારી છે અને બહુ સરસ લાગે છે અમને. અમે ચોક્કસપણે જે રીતે વડોદરા શહેરની વાત કરીએ તો વડોદરા શહેરના નવ ખૂણે નવ મહાદેવના મંદિર છે, નવ મહાદેવના મંદિરે દર્શન કરવા નીકળ્યા છે અને હાલ કાશી વિશ્વનાથ પહોંચ્યા છે. વધુ એક શિવભક્ત સાથે વાત કરીશું. શું કહેશો, જે રીતે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર છે, શિવમય વાતાવરણ બની ગયું છે, મંદિરો છલકાયું થયા છે, તમે પણ શિવજીના દર્શન કરવા માટે અહીંયા પહોંચ્યા છો, શું કહેશો? હું તો અહીંયા 30 વર્ષથી કાશી વિશ્વનાથમાં આવું છું, પૂજા કરું છું. અહીંયા ઘણું સારું મેનેજમેન્ટ છે, બહુ સારી રીતના પૂજા થાય છે અને ફરી શિવ ભક્તની ઈચ્છા અહીંયા છે, પૂજા બહુ સારી રીતના થઈ રહી છે. શ્રાવણ માસનું ઉજવણી કઈ રીતે કરતા હોય? જે રીતે શિવજીની પૂજાના વિશેષ મહિમા રહેલો છે શ્રાવણ માસમાં. હું મહાદેવજીને દૂધ ચડાવીએ, બેલી ચડાવીએ, પાણી ચડાવીએ, પ્રાર્થના કરીએ, મંત્ર કરીએ અને શિવ પૂજા કરતા હોય છે અમે. પ્લસ ઉપવાસ કરતા હોય છે દર શ્રાવણ મહિનામાં. આ રીતના અમે પૂજા કરી શિવ આરાધના કરતા હોય છે અમે. ચોક્કસપણે જે રીતે શિવ ભક્તો છે તેના માટે શ્રાવણ માસની વિશેષ મહિમા રહેલી છે અને આ તમામ શિવ ભક્તો હતા જે રીતે અલગ અલગ મંદિરે પહોંચ્યા છે શિવજીના દર્શન કરવા માટે. જે રીતે મંદિરના જે વ્યવસ્થાપક છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરું છું, તેમનું શું કહેવું છે? જે રીતે શ્રાવણ માસ છે, પ્રથમ સોમવાર છે અને તમામ ભક્તો અહીંયા મોટી સંખ્યા પહોંચી રહ્યા છે, એટલે મંદિરના વ્યવસ્થાપક દ્વારા પણ કઈ રીતની વ્યવસ્થા કરવામાં આવી છે જોઈ શકો છો કે જે રીતે દર સોમવારે અહીંયા જે રીતે ભક્તો મંદિરે પહોંચ. તો અત્યારે હાલ આપણે જોઈ રહ્યા છીએ કે શ્રાવણ મહિનાનું પહેલું સોમવાર છે ત્યારે ખાસ કરી અને ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું છે. વહેલી સવારથી શિવાલયોમાં ભક્તોની લાંબી લાઈનો જોવા મળી રહી છે, ભક્તિમય વાતાવરણ જોવા મળી રહ્યું છે. વહેલી સવારથી જ આપણે જોઈ રહ્યા છીએ કે શિવ મંદિરો એ ભક્તોથી અત્યારે હાલ ભરેલા જોવા મળી રહ્યા છે. વહેલી સવારથી શિવાલયોમાં ભક્તોની લાંબી લાઈનો જોવા મળી રહી છે. શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે ત્યારે આજે પ્રથમ સોમવાર છે. શ્રાવણ મહિનાનું વિશેષ મહત્વ હિન્દુ ધર્મમાં રહેલું છે અને તેમાં પણ સોમવારનો દિવસ ઘણો જ પવિત્ર ગણાતો હોય છે, ત્યારે ખાસ કરી અને આજે વહેલી સવારથી ભક્તો શિવાલયોમાં ઉમટી પડ્યા છે. હર હર ભોલેના નાદથી મંદિરો ગુંજી ઉઠ્યા છે. સોમનાથની વાત કરવામાં આવે તો સોમનાથમાં પણ ભક્તોની લાંબી લાઈનો જોવા મળી રહી છે, ત્યારે શિવાલયોમાં પણ ભક્તો લાંબી લાંબી કતારોમાં ઉભા રહેલા જોવા મળી રહ્યા છે. તમામ મંદિરોમાં, તમામ શિવાલયોમાં અલગ જ વ્યવસ્થા કરવામાં આવી છે. જ્યારે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર છે ત્યારે ભક્તો મોટા પ્રમાણમાં ભગવાન ભોલેનાથના દર્શન કરવા માટે પહોંચતા હોય છે, ત્યારે વિશેષ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. વહેલી સવારથી શિવાલયોમાં ભક્તો પહોંચી રહ્યા છે. હર હર ભોલેના નાદથી જે શિવાલય છે તે ગુંજી ઉઠ્યું છે. તો હર હર ભોલેના નાદથી અત્યારે હાલ શિવાલય ગુંજી ઉઠ્યું છે. તમામ શિવાલયોમાં ભક્તોની લાંબી લાઈનો જોવા મળી રહી છે. તમામ શિવાલયોમાં સવારથી જ ભક્તો ઉમટી પડ્યા છે અને લાંબી લાઈનો જોવા મળી રહી છે. તો સવારથી જ આપણે જોઈ રહ્યા છીએ કે આજે પ્રથમ સોમવાર છે શ્રાવણ મહિનાનો, ત્યારે અલગ જ વ્યવસ્થા કરવામાં આવી છે તમામ શિવાલયોમાં. ત્યારે ભક્તો પણ અત્યારે હાલ ભોળેનાથના દર્શન કરવા માટે શિવાલયમાં પહોંચી રહ્યા છે. તો વહેલી સવારથી શિવાલયોમાં ભક્તોની લાઈનો જોવા મળી રહી છે. આજે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર છે ત્યારે શિવાલયોમાં ભક્તોની લાઈન જોવા મળી રહી છે. તો અત્યારે હાલ રાજકોટમાં શિવાલયોમાં ભક્તોની કેટલી ભીડ છે જાણવાનો પ્રયત્ન કરીએ. અમારા સંવાદદાતા લખીરાજસિંહ ઝાલા અમારી સાથે સીધા જ જોડાયા છે. લખીરાજ, આજે શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે, હિન્દુ શાસ્ત્રમાં પણ તેનું વિશેષ મહત્વ. ચોક્કસથી આપણે જણાવી દઉં કે હું આવી પહોંચ્યો છું હાલ રામનાથ મહાદેવ મંદિર ખાતે. જે રીતે વાત કરવામાં આવે તો શહેરની જે આજી નદી છે ત્યાં વચ્ચે બિરાજમાન જે સ્વયંભૂ રામનાથ મહાદેવ મંદિર ખાતે અત્યારે ભક્તોની ભીડ છે તે જામી છે. જે રીતે હું આપને દ્રશ્યો દેખાડવા માંગીશ
કે પાછળની તરફ જે લોકો છે તે ઉમટી રહ્યા છે, સમગ્ર જે માહોલ છે તે હાલ ભક્તિમય થઈ રહ્યો છે, જે રીતે દર્શન માટે જે ભક્તગણો છે તે આવી રહ્યા છે, જે રીતે કહી શકાય કે રામનાથ મહાદેવ મંદિરનો ઇતિહાસ ખૂબ જ જે પૌરાણિક છે તે માનવામાં આવે છે, જે રીતે કહી શકાય કે જે લોકો છે તે દર્શન માટે આવી રહ્યા છે, હજારોની સંખ્યામાં હર વર્ષે લાખોની સંખ્યામાં જે ભક્તો છે તે ભક્તોની જે ભીડ છે તે અહીંયા જામતી હોય છે, જે રીતે કહી શકાય કે લોકો છે તે મહાદેવના શિવલિંગ ઉપર એક પ્રકારે કહી શકાય કે અભિષેક કરવા માટે ઉમટી પડ્યા છે. તો બીજી તરફ જોવા જઈએ તો સમગ્ર રાજકોટમાં એક પ્રકારે જો માહોલની વાત કરવામાં આવે તો તમામ શિવાલયોમાં જે ભીડ છે તે જામી છે. આપણે અહીંના જે દર્શનાર્થે આવેલા જે ભક્તો છે આપણે તેમની જોડે વાત કરશું. શું કહેશો, અહીંયા દર્શન માટે આવ્યા છો? અમે શ્રાવણ માસમાં હરરોજ સવારે દર્શન માટે આવીએ છીએ અને ભક્તો પણ ક્યાંક ને ક્યાંક આખા રાજકોટની જનતા શ્રાવણ મહિનામાં દર્શન માટે આવે અને આનું રામનાથ દાદાનું મહત્ત્વ માનતા પણ રાખે છે દૂર દૂરથી લોકો. અને 500 વર્ષ પૌરાણિક મંદિર છે અને નદીની વચોવચ આવેલું મંદિર છે. કેશો દાદા, કેટલા વર્ષ થી આવો? કે 500 વર્ષથી પહેલાનું છે, મને દર સોમવારે દર્શન કરવા દાદાને આવું છું. ચોક્કસથી આપણી સાથે અન્ય પણ લોકો છે, જે રીતે કહી શકાય, શું કહેશો, કેટલા વર્ષોથી દર્શન કરવા? સ્વયંભૂ રામનાથ મહાદેવ છે. શ્રાવણ મહિનામાં શંકર ભગવાનનો બહુ જ માતમ હોય છે અને મહત્વ હોય છે. આ સ્વયંભૂ રાજાશાહી વખતનું મંદિર છે, અમારા પૂર્વજો વાત કરતા હોય છે. શ્રદ્ધા અને વિશ્વાસ સાથે અહીંથી શિવ ભક્તો ઉમટી પડે છે અને શ્રાવણ મહિનો એટલે ભોળાનાથનો દિવસ હોય છે. શંકર ભગવાનનું રામનાથ મહાદેવના દર્શન કરીને સ્વયં મનને આનંદ મળે છે અને સર્વ રાજકોટની પ્રજા ઉપર રામનાથ મહાદેવની દયા રહેવી તેવી મહાદેવના ચરણોમાં પ્રાર્થના. ચોક્કસથી જે રાજાશાહી વખતનું જે આ મંદિર છે, કહી શકાય કે ઘણા વર્ષોથી આ જે મંદિરમાં જે એક ને એક પેઢીથી જે આ પૂજા છે, પૂજા અર્ચના છે તે કરવામાં આવી રહી છે. ચોક્કસથી આપને ફરી વખત એક પ્રકારે દર્શો દેખાડવા માંગીશ કે તમામ જે અહીં જે પોલીસ સ્ટાફ પણ પહોંચી ચૂક્યો છે દર્શન માટે, તમામ જે રાજકોટના મહાનુભાવોથી માંડીને તમામ જે લોકો છે અહીં દર્શન માટે આવતા હોય છે, એટલે ચોક્કસપણે જોવા જઈએ તો ઘણા વર્ષો જૂનો આ જે રામનાથ મહાદેવ મંદિરનો જે ઇતિહાસ છે તે જે એક પ્રકારે કહી શકાય કે ઘણા વર્ષોથી એક પ્રકારે એવી પણ માન્યતા છે કે જ્યારે પ્લેગનો રોગ છે તે અહીં રાજકોટમાં ટપોટપ માણસો મરી રહ્યા હતા ત્યારે તેની જે માનતા રાખવામાં આવી હતી અને વર્ણાંગી કાઢીને તે રોગનો નાશ મહાદેવ દ્વારા કરવામાં આવ્યો હતો તેવી પણ ક્યાંક ને ક્યાંક માનતાઓ જે લોકો છે તે રાખી રહ્યા હોય છે. અને પછી જોવા જઈએ તો જે ઘણા બધા જે પ્રકારે કહી શકાય કે લોકો છે હજારોની ભીડમાં દર વર્ષે અહીં જે દર્શનાર્થે આવતા હોય છે અને લોકો છે જે દર્શન કરીને એક પ્રકારે જે ભક્તિમય માહોલ છે તે સમગ્ર જે અહીંયા પટાગણમાં જોવા મળતો હોય છે. જી જે બિલકુલ લખીરાજ, ખાસ કરી અને આપણે જોઈ રહ્યા છીએ કે આજે શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર છે ત્યારે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. મોટા પ્રમાણમાં ભક્તો શિવાલયોમાં પહોંચી રહ્યા છે ત્યારે ખાસ કરી અને કયા પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને મંદિરના સમયમાં પણ કોઈ બદલાવ કરવામાં આવ્યો છે કે કેમ? ચોક્કસથી મંદિરની જો વ્યવસ્થાની જો વાત કરવામાં આવે તો જે રીતે કહી શકાય કે આગળની બાજુથી જે પોલીસનો જે છે ચોક્કસ છે તે બંદોબસ્ત છે તે પણ અહીં ગોઠવવામાં આવતો હોય છે હજારોની સંખ્યામાં, કારણ કે લોકો છે તે ભીડ જામતી હોય છે, એટલે ચોક્કસપણે જોવા જઈએ તો લોકો છે તે કોઈ પણ પ્રકારની જે અનિચ્છનીય બનાવ ન બને તે માટે આજે જે વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે, જે આગળની બાજુ છે તે બેરિકેડ પણ લગાડવામાં આવતા હોય છે, કારણ કે કોઈ પણ પ્રકારની ભીડ છે તે પણ ન સર્જાય, પરંતુ ભીડના કારણે લોકોને કોઈ પણ પ્રકારની તકલીફો ન પડે તે માટે પણ એક પ્રકારે વ્યવસ્થાઓ છે તે ગોઠવવામાં આવી છે. જે રીતે કહી શકાય આપણી સાથે અહીંના જે મહંત છે આપણે તેમની જોડે વાત કરશું. શું કહેશો, કેટલા વર્ષોથી આપણી જે પેઢી છે જે અહીં પૂજા કરી રહી? રાજકોટના ગ્રામ્ય દેવતા સ્વયંભૂ રામ શિવાલયો ગુંજી ઉઠ્યા છે, તમામ પ્રકારની વ્યવસ્થાઓ શિવાલયોમાં કરી દેવામાં આવી છે. આપણે જોઈ રહ્યા છીએ કે આજે શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર છે ત્યારે શિવાલયોમાં ભક્તોની લાંબી લાઈનો જોવા મળી રહી છે. આજે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર છે ત્યારે વહેલી સવારથી શિવાલયોમાં ભક્તોની લાંબી લાઈનો જોવા મળી રહી છે. હર હર મહાદેવના નાદથી શિવાલયો ગુંજી ઉઠ્યા છે. મોટી સંખ્યામાં ભક્તો અત્યારે હાલ શિવાલયોમાં જોવા મળી રહ્યા છે.
तो हर हर भोलेनाथ थी शिवालयोमां अत्यारे हाल वातावरण भक्तिमय जोवा मळी रह्युं छे। वहेली सवारथी સમાચારમાં આગળ વધીએ તો રવિવારે મળસ્કી સુરતમાં એટીએસ એનઆઈએ અને એસઓજીના સંયુક્ત દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં રાણીતળાવ વિસ્તારમાં